गुड मॉर्निंग टू ऑल. इन द प्रीवियस लेक्चर ऑफ FFO वी डिस्कसिंग द वेरियस टाइप्स ऑफ वाल. सो वेरियस टाइप्स ऑफ वाल आर गेट वाल, ग्लोब वाल, बॉल वाल, प्लग वाल, डायफ्राम वाल, नीडल वाल, बटरफ्लाई वाल, नॉन रिटर्न वाल, कंट्रोल वाल एक्सेट्रा. Which are we discussing? So different types of valve we discuss. Then after, the next topic is that pumping device for liquid. That means pumping devices for the liquids ke liye pumping devices. So the pumping device, that means a types of pump. So but how we can define a pump? So a pump is a machine which converts mechanical energy supplied to it from some external source into pressure energy, which is used to lift a liquid from a lower level to higher level. Okay, from a external surface to pressure energy which is used to lift a liquid from a लोअर लेवल टू अ हायर लेवल. दैट मीन्स पंप एवं एक मिकेनिकल मशीन है कि जे शू करे छे मिकेनिकल एनर्जी ने मिकेनिकल एनर्जी यूज करीने सेमा कन्वर्ट करे छे इनटू प्रेशर एनर्जी. बराबर, जेम के पंप छे इलेक्ट्रिकल एने इलेक्ट्रिक एनर्जी आपी एटले शू थाय छे मिकेनिकल एनर्जी करे छे एटले फरे छे. बराबर, वर्क करे छे. ए एनर्जी यूज कर सेमा करे कन्वर्ट प्रेशर एनर्जी. सो रिड्यू जनरेट करे प्रेशर. सो इट विल बी कन्वर्ट इन टू द प्रेशर एनर्जी विच इज यूज टू लिफ्ट अ लिक्विड फ्रॉम अ लोअर लेवल टू हायर लेवल. जे लिक्विड ने एना नीचेना लेवल थी ऊपरना लेवल सुधी लई जाए. सम एक्जाम्पल आपूँ तो के आपणे डेली घर वपराश में यूज थती पाणीनी मोटर शू करे छे के जे बोरवेल छे, बोरवेल एटले जे बोर छे, बोरवेल त्यांथी शू करे छे पाणी खेंचशे, वेक्यूम क्रिएट जनरेट करशे प्रेशर, अने एमांथी ए पाणीने लोअर लेवलथी आपणा टेरेस पर रहेली टाँकीनी अंदर पाणीने शू करशे ट्रांसफर. सो इट इज कॉल अ दिस इज द वर्क ऑफ पंप. ओके, ऑन द प्रिंसिपल ऑफ पंप. तो ए नीचेना लेवल परथी शू करे छे हायर लेवल पर शू करे छे ट्रांसमिट करे छे. बराबर, सो जे ट्रांसपोर्टेशन ऑफ फ्लूड इन विच दिस टॉपिक इज मस्ट इम्पोर्टेंट पंपिंग डिवाइसेस. सो पंपना घना बदा प्रकार छे, 20 टाइप्स ऑफ पंप. सो ईच टाइप्स ऑफ पंप इज एप्लिकेबल फॉर इट्स अ पर्टिक्युलर प्रिंसिपल और इट्स एप्लीकेशंस. सो पंप इज अ मशीन यूज फॉर हैंडलिंग लिक्विड सॉल्यूशंस और स्लरी. हमें पंप ने कया कया वस्तुओं एप्लिकेबल बना सकी एप्लाय कर सकी. सो पंप इज यूज फॉर द ट्रांसपोर्टेशन ऑफ फ्लूड. फ्लूड को ट्रांसपोर्ट करना है, दैट शुड बी यू हैव टू पंप, रिक्वायर पंप. सॉल्यूशन को ट्रांसफर करना है, मान लो कि कोई केमिकल सॉल्यूशन है अथवा तो कोई भी सॉल्यूशन्स एने ट्रांसपोर्ट करवा पंप जोईए. स्लरी है तो स्लरी ने ट्रांसपोर्ट करवा माटे जोईए. सो इट इज द वाइड यूज वाइड रेंज ऑफ यूज ऑफ द पंप. नाउ द क्लासिफिकेशन ऑफ पंप. सो जनरली द क्लासिफिकेशन पंप इज मच ग्रेटर मच इम्पोर्टेंट फॉर वट पंप इज वाइड रेंज ऑफ पंप इज अवेलेबल बट फॉर अ पर्टिक्युलर पर्पज बेस्ड ऑन योर एप्लीकेशन ऑफ सॉल्यूशन ऑफ ट्रांसपोर्ट. सो this should be known that which types of pump is required. Okay, so classification of pump is based on first centrifugal pumps and second one is positive displacement pump. Positive displacement pump नेट पॉजिटिव सक्शन हेड जे छे बराबर ए आना अंदर आपणे डिस्कस करीशुं. बराबर, बट सेंट्रीफ्यूगल पंप्स क्या क्या है और पॉजिटिव डिस्प्लेसमेंट पंप शू है. इन अ सेंट्रीफ्यूगल पंप्स
the kinetic energy of a liquid to be pumped in increased by the action of a centrifugal force, and then it convert into pressure energy that is need to the pump the liquid. Short mark out of, once again I repeat, centrifugal pumps the kinetic energy 1/2 mu² 1/2 mv² is energy se ene su kare che the kinetic energy of the liquid to be pumped by in increase એમાં વધારો કરે છે, દેટ મીન્સ માસ એઝ ઇટ ઇઝ રહેવાનું છે, બટ ઇન્ક્રીઝ ઇન ધ વેલોસિટી, કે ઇન્ક્રીઝ ઇન ધ વેલોસિટી, જેથી શું થશે, લિક્વિડનો વેગ વધશે, ધ વેલોસિટી ઓફ ધી ફ્લુઇડ ઇટ શુડ બી ઇન્ક્રીઝ. ઓકે, સો દેટ્સ મીનિંગ ઓફ લિક્વિડ પમ્પડ ઇઝ વેલોસિટી ઇન્ક્રીઝ બાય ધ એક્શન ઓફ સેન્ટ્રીફ્યુગલ ફોર્સ. By the action of centrifugal force થવાના કારણે એ શું થશે, એની જે એનર્જી છે એ શું થશે, આ જે એનર્જી એટલે કે વેલોસિટી છે એ શું થશે, વધશે. એન્ડ પછી શું કરે છે, એને શેમાં કન્વર્ટ કરી દે છે, તો કે પ્રેશર એનર્જીમાં કન્વર્ટ કરી દે છે. હાઉ ઇટ્સ કેન બી કન્વર્ટેડ, સો ઇટ શુડ બી કન્વર્ટેડ ઇન ટુ ધ પ્રેશર એનર્જી, જે સેન્ટ્રીફ્યુગલ ફોર્સ લાગવાના કારણે શું કરે છે, વેક્યુમ ક્રિએટ કરે છે, અને જે પંપ દ્વારા લિક્વિડને ટ્રાન્સપોર્ટ કરવામાં સૌથી મહત્ત્વનો ભાગ ભજવે છે. ઓકે, સો ધીસ ઇઝ ધ પ્રિન્સિપલ ઓર વર્કિંગ ફિનોમિના ઓફ સેન્ટ્રીફ્યુગલ પંપ. મિકેનિકલ એનર્જી શામાં કન્વર્ટ કરે છે, પ્રેશર એનર્જીમાં, શું કરે છે, પ્રેશર એનર્જીમાં કન્વર્ટ કરે છે. વાઇલ પોઝિટિવ ડિસ્પ્લેસમેન્ટ પંપ ડિફાઇન્ડ ડેફિનેટ ઓર ફિક્સ ક્વાન્ટિટી ઓફ લિક્વિડ ઇઝ પમ્પ્ડ ઇન એવરી રિવોલ્યુશન. પોઝિટિવ ડિસ્પ્લેસમેન્ટ પંપ ડિફાઇનાઇટ ઓર અ ફિક્સ ક્વાન્ટિટી ઓફ લિક્વિડ ઇઝ પમ્પેડ ઇન એવરી રિવોલ્યુશન. એટલે કે આનો મતલબ એવું થાય છે કે પોઝિટિવ ડિસ્પ્લેસમેન્ટ પંપ એવા પંપ છે કે જેના દ્વારા એક રાઉન્ડ ફર, એક રિવોલ્યુશન એટલે કે એવરી રિવોલ્યુશન, દર રિવોલ્યુશન એક રાઉન્ડ ફરે છે ત્યાં સુધીમાં એક નક્કી કરેલા જથ્થાના લિક્વિડને એ શું કરે છે, શું કરે છે, ટ્રાન્સપોર્ટ કરે છે. સો આ ટાઈપના એક્ઝામ્પલ, આ ટાઈપનું પણ આપણે ડેઈલી યુઝિસમાં જોઈએ છે. સો ઇન ધ વિલેજીસ, રાઈટ, નોટ રાઈટ નાઉ બટ ઇન ધ પાસ્ટ, સો સૌથી પહેલાં જે ગામડાઓની અંદર તો આપણે જોતા હતા કે પાણી કાઢવા માટે શું કરતા હતા, દેર ઇઝ નો ઇલેક્ટ્રિસિટી ઇન ધ વિલેજીસ, કશું હતું નહીં, બરાબર. તો ત્યાં જે પંપ યુઝ કરતા હતા એ શું હતા, પોઝિટિવ ડિસ્પ્લેસમેન્ટ પંપ, જે ઓટોમેટિકલી એક હેન્ડલ્ડ હોય, હેન્ડલને શું કરતા, અપડાઉન આપણે કરતા હતા, બરાબર. તો એ હેન્ડલથી આપણે શું કરતા હતા, એ પોઝિટિવ ડિસ્પ્લેસમેન્ટ પંપ દ્વારા આપણે એને શું કરતા હતા, બહાર લાવતા હતા, બરાબર. જો ગુજરાતીમાં કહીએ તો કંઈક એને આપણે ડંકી અથવા એવો કંઈ વર્ડ્સ વાપરતા હતા, બરાબર, જે સરકારી શાળાઓની બહાર આપણને જોવા મળતી હતી, બરાબર, કે જનરલી જમીનમાંથી પાણી કાઢવા માટે. તો આને કહેવામાં આવે છે પોઝિટિવ ડિસ્પ્લેસમેન્ટ પંપ. અને બીજું જોઈએ તો બીજું એક્ઝામ્પલ તો કે ઇટ ઇઝ વન ટાઈપ ઓફ પિસ્ટન્સ, કે એની અંદર શું હોય છે, પિસ્ટન્સ રહેલા હોય છે કે જે શું કરે છે, પોઝિટિવ એક રિવોલ્યુશન કરશે એટલે તરત જ એ શું કરશે, અમુક ચોક્કસ જથ્થાને ટ્રાન્સફર કરશે, બરાબર. સો ધીસ ઇઝ ધ difference between centrifugal pumps and net positive positive displacement pump. Since a fixed quantity of liquid is pumped after each revolution, is pumped after each revolution, they can develop a very high pressure if the delivery valve or line is closed.
જ્યારે પણ પોઝિટિવ વાલની અંદર લિક્વિડ પંપ થાય છે તો એ જ રિવોલ્યુશનને કારણે એ શું જનરેટ કરે છે, હાઈ પ્રેશર જનરેટ કરે છે. અને એના દ્વારા શું થાય છે વાલ, ઇફ ધ ડિલિવરી વાલ ઇઝ ક્લોઝ, જ્યારે ડિલિવરી વાલ ક્લોઝ હોય ત્યારે શું કરે છે, ખૂબ જ વધારે પ્રમાણમાં શું થાય છે, જનરેટ કરે છે વેક્યુમ. ના ઇન રેસિપોકેટિંગ પમ્પ્સ ધ ડિસ્પ્લેસમેન્ટ ઇઝ બાય રેસિપોકેશન્સ ઓફ પિસ્ટન્સ ઓર પ્લન્જર. એઝ પર આઈ ટોલ્ડ યુ ધ રેસિપોકેટિંગ પમ્પ, ઓકે, પોઝિટિવ ડિસ્પ્લેસમેન્ટ પંપની અંદર શું હોય છે, ધીસ આર ધ રેસિપોકેટિંગ પમ્પ્સ, એટલે કે ગોળ ફરે છે, ઇટ ઇઝ રેસિપોકેટિંગ પમ્પ્સ. ઇન ધીસ ધ ડિસ્પ્લેસમેન્ટ ઇઝ બાય રેસિપોકેશન્સ. ડિસ્પ્લેસમેન્ટ શાના દ્વારા થાય છે, ડિસ્પ્લેસમેન્ટ એટલે એક જગ્યા પરથી બીજી જગ્યાએ ટ્રાન્સફર શાના દ્વારા થાય છે, તો કે પિસ્ટન્સ ઓર પ્લન્જર. વાઇલ ઇન રોટરી પમ્પ્સ, જ્યારે રોટરી પમ્પ્સની અંદર શું હોય છે, ધ ડિસ્પ્લેસમેન્ટ ઇઝ બાય રોટરી એક્શન ઓફ ધ ગિયર ઓર વાયર. જ્યારે ડિસ્પ્લેસમેન્ટ ઇઝ રોટરી વાલ પંપની અંદર ડિસ્પ્લેસમેન્ટ શાના દ્વારા થાય છે, સો ધ ઇન ધ પોઝિટિવ ઇન ધ રોટરી પંપ ધ ડિસ્પ્લેસમેન્ટ ઇઝ ફોર ધ એક્શન્સ ઓફ વાલ ગિયર ઓર વેન, ગિયરના લીધે થાય છે, બરાબર. કારણ કે ફેન છે, મિકેનિકલ ડિવાઇસ છે, એને ગિયર બોક્સની સાથે કનેક્ટેડ છે, તો એના લીધે શું થાય છે. ના પોઝિટિવ ડિસ્પ્લેસમેન્ટ પંપ આર ફર્ધર ક્લાસિફાઈડ એઝ અ પોઝિટિવ ડિસ્પ્લેસમેન્ટ પંપ વિચ ઇઝ ફર્ધર ક્લાસિફાઈડ લાઈક ફર્સ્ટ રેસિપોકેટિંગ પમ્પ્સ, ઇન અધર વર્ડ્સ પિસ્ટન પંપ, પ્લન્જર પંપ એક્સેટ્રા આર રેસિપોકેટિંગ પંપ. એન્ડ રોટરી પમ્પ્સ, ઓકે, સો રોટરી પમ્પ્સ, એક્ઝામ્પલ ગિયર પંપ, મોનો પંપ, સો ધીસ વન આર ધ અનોધર ટાઈપ ઓફ ધી પોઝિટિવ ડિસ્પ્લેસમેન્ટ પંપ. યુ હાવ ટુ રિમેમ્બર ધ ટાઈપ. નાવ ફેક્ટર વિચ ઇન્ફ્લુઅન્સ ધ ચોઈસ ઓફ પંપ ફોર ધ પર્ટિક્યુલર ઓપરેશન. હવે કોઈ પણ જગ્યાએ આપણે પંપનો યુઝ કરવો છે તો આપણે ગમે તે પંપ લાવીએ અને ત્યાં મૂકી નથી દેતા. બિકોઝ ઓફ ધ રીઝન ઇઝ ધેટ એઝ પર ધી એક એપ્લિકેશન, આપણે કોઈ પહેલાં માળ પર વોટરને ટ્રાન્સફર કરવાનું છે લિક્વિડને, તેના માટે નાની એવી મોટર પણ ધીસ ઇઝ ઇનફ ફોર ધી એપ્લિકેશન્સ. બટ ઇફ વી આર યુઝિંગ અ લાર્જ કેપેસિટી ઓફ મોટર વી આર ઇન્સ્ટોલેડ, સો યુઝિંગ ધીસ we have to increase in the capital cost as well as wrong investment as well as other more thing, power consumption is more, so many factors is occurs. So the right choice of the pump depends upon which types of applications, which types of કઈ એપ્લિકેશન માટે આપણે યુઝ કરવાનું છે. While selecting the pump for the particular duty, we have to consider following factor. First, the quantity of liquid to be handled. કેટલા પ્રમાણની ક્વોન્ટિટી આપણે હેન્ડલ કરવાની છે, જેમ કે કેટલા લીટર રોજનું ટ્રાન્સફર કરવાનું છે, 1000 લીટર, 2000, 5000, ડિપેન્ડ્સ અપોન ધ ક્વોન્ટિટી. સો ડિપેન્ડ્સ ઓન ક્વોન્ટિટી વી કેન ટ્રાન્સફર ઇટ. સેકન્ડ, હેડ અગેન્સ્ટ વિચ ધ લિક્વિડ ટુ બી પમ્પ રેસ. ધ હેડ લિક્વિડનો જે છે એ કઈ રીતે હેડ થાય છે, નેચર ઓફ લિક્વિડ ટુ બી હેન્ડલ, કઈ રીતેનું, કઈ પ્રકારનું લિક્વિડ છે, વિસ્કોસિટી વધારે છે, હાઈ છે, ઓછી છે, કોરોઝિવ છે, હેઝાર્ડિયસ છે, કેવું છે, નેચર ઓફ પાવર સપ્લાય કયો છે, સિંગલ ફેઝ, ટુ ફેઝ, ડબલ ફેઝ, મેથડ ઓફ ઓપરેશન કયું છે, કન્ટિન્યુઅસ ઓપરેશન ચલાવવું છે કે અથવા તો બેચ ઓપરેશન, તો ફ્લો રેટ રિક્વાયર્ડ, તો મિક્સ મિનિમમ ફ્લો રેટ જોઈએ છે તમારે, કે આટલા મિનિટમાં આટલું ટેન્ક ભરાઈ જવું જોઈએ, બરાબર. પ્રેશર ઓન ડિલિવરી, માની લો કે જ્યારે ડિલિવરી થતી હોય ત્યારે પ્રેશર શુડ બી કેવું વધારે હોય કમ્પેર ટુ, ઓછું પ્રેશર હોય તો
જો ફ્લો રેટ ઓછો હોય તો ત્યાં નજીક જ ડિલિવર થશે, જ્યારે વધારે પ્રેશર હશે તો ઇટ કેન બી ટેક અ લોંગ ડિસ્ટન્સ. મિકેનિકલ એફિશિયન્સી કેટલી છે અને કોસ્ટ કેટલો છે, સો ધીસ ફેક્ટર વી હેવ ટુ કન્ટેન, વી હેવ ટુ ડિસ્કસ ટુ સિલેક્ટિંગ ફોર ધી એન્ટાયર પમ્પિંગ ડિવાઇસીસ.